मजा मान रहे हूँ मेघा यादव सरस्वती ग्रुप ऑफ एजुकेशन तरफ थी तमारा बधानु वेलकम करू छु। आई होप तमे बधा घरे फिट एंड फाइन एंड हेल्दी हसो। विद्यार्थी मित्रों आज ना वेल्यू लेक्चर वेल्यू एजुकेशन ना लेक्चर मा तमारा बधानु स्वागत छे। हवे आज आपणे वेल्यू एजुकेशन मा कयो टॉपिक लेसु एना विशे चर्चा करीए। पहेला आपणे आगळना वेल्यू एजुकेशन ना जे वीडियो सेशन गयो छे एमां शुं लर्न कर्युं हतुं एना विशे एक नानकडी एवी डिस्कस करी लईए। जो આપણે લાસ્ટ વિડિયો સેશનમાં લર્ન કર્યું હતું હેલ્પ અધર્સ, એટલે કે આપણે બીજાને મદદ કરવી જોઈએ। કોઈ પણ વ્યક્તિ ગમે તેવું હોય આપણે એની હંમેશા મદદ કરવી જોઈએ। આપણે જ્યારે કોઈની મદદ કરીએ ત્યારે ગોડ આપણી મદદ ઓટોમેટિક કરી દેતા હોય છે, રાઈટ? તો આપણે બધા એ વસ્તુ બિલીવ કરીએ છીએ ને, એવી રીતે આપણે આગળના લેક્ચરમાં લર્ન કર્યું હતું મમ્માની હેલ્પ કરવાની। આઈ હોપ તમે બધા જ ઘરે મમ્માની હેલ્પ કરવા માંડ્યા હશો। ઓકે બચ્ચા, હવે આપણે લાસ્ટ સેશન વિશે તો ડિસ્કસ કરી લીધું છે, હવે આપણે આજે કયો સેશન છે એના વિશે ચર્ચા કરીએ। ટોપિક શું છે એ હું તમને કહું છું, એ પહેલા આપણે બધાએ એક એક્શન જોવાની છે। ઓકે બધા ધ્યાનથી જોજો। જો કોઈ એક વસ્તુ છે અથવા તો ઉપાડવાનું હોય કે કોઈ વ્યક્તિ પાસેથી કોઈ ઊંચી વસ્તુ છે એને આપણે ઉંચકવાની હોય તો ત્યારે આપણે હું તમને બે હાથની એક્શન બતાવું છું, તમે જોજો કે એમાંથી કઈ એક્શનથી અને કઈ રીતેથી વસ્તુ ઉપડશે। ઓકે જો ફોર એક્ઝામ્પલ એક આ તમે એક્શન જોઈ શકો છો અને એક આપણે આ રીતે છે, તો આમાંથી સૌથી વધારે શક્તિ કોણ કોની પાસે હશે? આપણો લેફ્ટ હેન્ડ છે એમાં છે કે રાઈટ હેન્ડમાં છે, કોની પાસે હશે? ચલો તમે લોકો પણ મારી સાથે રિએક્શન કરી શકો છો, સૌથી વધુ શક્તિ કોનામાં છે? તો રાઈટ હેન્ડમાં, કારણ કે આપણે એમાં પાછળ આંગળીનો યુઝ કરવાના છીએ અને એમાં વધારે શક્તિ રહેલી છે, જ્યારે આમાં એટલી શક્તિ વધારે નથી હોતી। તો આપણો આજનો ટોપિક છે એકતામાં શક્તિ। શું છે આજનો આપણો ટોપિક? એકતામાં શક્તિ। હવે એકતામાં શક્તિ એટલે શું? જો સૌથી પહેલા તો એકતા કોને કહેવાય? જ્યારે આપણે આપણા ફ્રેન્ડ્સ હોય, આપણે એની સાથે હળી મળીને રહેતા હોઈએ, ત્યાર પછી આપણા ફેમિલી મેમ્બર્સ હોય, આપણે એની સાથે હળી મળીને રહેતા હોઈએ અને કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન સાથે કાઢતા હોઈએ, એને એકતા કહેવાય। હવે જો એકતાની વાત કરીએ ને તો હું તમને, ચલો એક સરસ મજાની છે ને પેલા સ્ટોરી વિશે એક વાત કરીએ। આપણે બધાને સ્ટોરી ગમે છે ને, તો ચલો આપણે બધા પેલા સરસ મજાની સ્ટોરી જોઈ લઈએ। એકતામાં જ શક્તિ છે। એક નદી પાસે પહાડની તળેટીમાં એક સસલું, હાથી, ખિસકોલી અને ગોરીલા રહેતા હતા। તે એકબીજાના ખૂબ સારા મિત્ર હતા। એક દિવસ સવારે ખિસકોલી ઝાડ પર ચડી ગઈ અને રોજની જેમ વ્યાયામ કરવાનું શરૂ કરી દીધું। ત્યાં ઝાડ પાસેથી વહેતી નદીનું પાણી જોરથી ઉપર ઉછળ્યું અને ધમાકાની સાથે નદી પર રહેલો પુલ તૂટી ગયો। ખિસકોલી નીચે કૂદી ગઈ। સસલું ઉછળતું ઉછળતું ખિસકોલી પાસે ગયું અને બોલ્યું, પુલ તો તૂટી ગયો, હવે શું કરશું? ગોરીલા પણ ત્યાં આવ્યો, તેને પણ કોઈ ઉપાય નહોતો મળતો। ત્યાં ચિંતા ના કરો, હાથીભાઈ પોતાને શું ઢલાવતા બોલ્યા, જો આપણે બધા મળીને શ્રમ કરીશું તો નવો પુલ બની શકે છે। ખિસકોલી દોરડું લેવા ઘરે ગઈ, સસલું ટોકરી બનાવવા ચાલ્યું ગયું, ગોરીલા પોતાની કુહાડીની ધાર તેજ કરવા ચાલ્યો ગયો, હાથી લાકડાની ભારી લેવા ચાલ્યો ગયો। તેની પુલ બનાવવાની યોજનાને ઝાડીમાં છુપાયેલ શિયાળ સાંભળી ગયું, તે તેની યોજનાને નિષ્ફળ બનાવવા માગતું હતું તો તેનો વિચાર કરવા લાગ્યું। શિયાળ ગોરીલાના ઘરે જઈ પહોંચ્યું, ગોરીલા કુહાડીની ધાર તેજ કરી રહ્યો હતો। શિયાળ તેને મળ્યું અને કહ્યું, તું ખિસકોલી અને સસલા માટે આટલું અઘરું શું કામ કરી રહ્યો છે? તું તો વધારે તાકાતવર છો। ગોરીલાને લાગ્યું શિયાળ સાચું કહી રહ્યો છે। તેણે કુહાડી એક તરફ ફેંકી દીધી। ત્યાર પછી શિયાળ સસલાના ઘરે ગયું, તે ટોકરી બનાવવાનું કામ કરી રહ્યો હતો। શિયાળે તેને ધમકાવ્યું, હું તને પુલ બનાવવા નહીં દઉં, જો તું ઘરની બહાર પગ મૂક્યો તો તને આખે આખું ગળી જઈશ। સસલું તો એકદમ ડરી ગયું,
ત્યાર પછી જ્યારે ખિસકોલી દોરડું લઈ નદીના કિનારે પહોંચી ત્યારે હાથીભાઈ પહેલાથી જ પોતાની સૂંઢમાં લાકડા પકડી ઊભો હતો. બંને ગોરીલા અને સસલાની બહુ જ રાહ જોઈ પણ તે ન આવ્યા. ખિસકોલીએ દુઃખી થઈને હાથીને કહ્યું, તે બંને નહીં આવે, ચાલ આપણે બંને પુલ બનાવીએ. તે બંને પુલ બનાવવાના કામમાં લાગી ગયા. થોડી જ વારમાં તેને ખબર પડી ગઈ કે ગોરીલા અને સસલા વગર તે પુલ નહીં બનાવી શકે. હાથી અને ખિસકોલી સસલાના ઘરે ગયા, તેને બધી વાત ખબર પડી. જ્યારે શિયાળે તારા પર કબજો કરવાની કોશિશ કરી હતી ત્યારે આપણે બધાએ મળીને તેને સબક શીખડાવ્યો હતો, હાથીએ કહ્યું. ત્યાર પછી ખિસકોલી બોલી, એક થઈને આપણે તાકાતવાર બની જઈએ છીએ અને કોઈ પણ દુશ્મનનો સામનો કરી શકીએ છીએ. પછી સસલું બોલ્યું, તું સાચું કહી રહી છે, આપણે મળીને પુલ બનાવી શકીએ છીએ અને શિયાળને પણ હરાવી શકીએ છીએ. ત્યાર પછી તેઓ ગોરીલાને મળવા તેના ઘરે જાય છે. ત્યાં ઘરે ગયા પછી હાથીએ દોરડામાંથી એક ધાગો કાઢી ગોરીલાને તોડવા માટે આપ્યો, જે ગોરીલાએ આસાનીથી તોડી નાખ્યો. પણ આખા દોરડાને તે એકલો પૂરજોર લગાવીને પણ ના તોડી શક્યો. ખિસકોલી બોલી, એકતામાં જ તાકાત છે, સાચું છે ને? ગોરીલાએ માથું ખંજવાતા કહ્યું, હું તો શિયાળની વાતમાં આવી ગયો હતો. પછી ચારે મિત્ર પુલ બનાવવાના કામમાં લાગી ગયા. તેણે શિયાળને ફસાવવા માટે નદીના કિનારે એક ખાડો ખોદ્યો. ગોરીલા પોતાની કુહાડીથી જંગલના ઝાડ કાપી પાડવા લાગ્યો અને હાથી તેને સૂંઢથી ઉપાડી નદીના કિનારે પહોંચાડવા લાગ્યું. ખિસકોલી ઝાડના લાકડાની છાલ ઉતારવા લાગી જેથી સસલું ટોકરી બનાવી શકે. ધીમે ધીમે પુલ તૈયાર થવા માંડ્યો. ત્યાં શિયાળ પુલ પાસે આવ્યું, નદી કિનારે પહોંચ્યું, પુલ બાંધેલો જોઈ ગુસ્સાથી ભડકી ઉઠ્યું અને દોરડાને તોડવા ઉછળ્યું તો તે ખાડામાં પડી ગયું. ત્યાર પછી જ્યારે તે ખાડામાં પડી જાય છે ત્યારે હાથી ખાડાની પાસે આવે છે. તેણે શિયાળને પોતાની સૂંઢમાં લપેટી અને ઉપર ઉછાળી દીધું. તે પાણીમાં ડૂબીને મરી ગયું. આ રીતે ચારે દોસ્તોએ મળી નવો પુલ તૈયાર કરી લીધો. આહા, જરા જુઓ તો કેટલું સરસ દ્રશ્ય છે. ડૂબતા સૂરજની લાલી છવાયેલી છે અને ખિસકોલી, સસલું, ગોરીલા અને હાથી નવા પુલને પાર કરી રહ્યા છે. એકતા જિંદાબાદ. વાવ, બધાને સ્ટોરી જોવાની મજા આવી? કેટલું સરસ વસ્તુ સમજાવેલી છે એમાં. એકતાની શક્તિ કેવી રીતે હોય તમે બધાએ જોયું ને. એના બધા ફ્રેન્ડ્સ હતા, એ ફ્રેન્ડ્સ બધા અલગ અલગ થઈ ગયા હતા તો શું થયું? એનાથી પુલ ના બંધાણો. પણ જ્યારે બધા ભેગા થયા ત્યારે શું થયું? પુલ બંધાઈ ગયો. એવી રીતે જો એ લોકો અલગ થઈ ગયા હોત તો પુલ પણ ના બંધાત અને શિયાળની યોજના સફળ થઈ જાય. તો થઈ ગઈ ને સરસ વસ્તુ. ઓકે બચ્ચા, આવી રીતે આપણા જીવનમાં પણ ઘણી બધી ઘટનાઓ એવી બનતી હોય છે કે આપણે જ્યારે એક થઈ જઈએ ત્યારે એનું સોલ્યુશન સરસ રીતે આવી જતું હોય છે. પણ જ્યારે આપણે છૂટા પડી જઈએ ત્યારે એનું સોલ્યુશન કશું નથી આવતું. ચલો હું તમને છે ને આજે સરસ મજાની સ્ટોરી એક કહું છું, બધા ધ્યાનથી સાંભળજો. ઓકે, જો એક છે ને ખેડૂત હતો. એક ખેડૂત, એના ચાર દીકરા હતા. ખેડૂતના કેટલા દીકરા હતા? ચાર દીકરા. હવે ચાર દીકરા એવા હતા ને કે જે પોતે આપસમાં મતલબ કે એકબીજા સાથે ઝઘડો કરતા રહેતા હતા. મોટા થઈ ગયા ને તો પણ ઝઘડો કરતા હતા. હવે ખેડૂતને વિચાર આવે છે કે અત્યારે હું છું તો પણ આટલો ઝઘડો કરે છે, જો હું મરી જઈશ, હું દુનિયામાંથી જતો રહીશ, પછી મારા છોકરાઓનું શું થશે? એ લોકો તો ઝઘડો જ કરતા રહેશે. તો એ શું કરે છે ખબર છે? એક આઈડિયા કરે છે કે છે ને ચારેને એક કરવા માટે એ શું કરે, એક લાકડા હોય ને, લાકડા એનો ભારો લઈ આવે છે. લાકડાનો ભારો, પછી એ લાકડાનો ભારામાં શું હોય ખબર છે ને? બાંધેલો હોય ને એની અંદર લાકડા આપેલા હોય. શું આપેલું હોય? લાકડી હોય અલગ અલગ. લાકડીઓનો ભારો
એના છોકરાઓને એના જે છોકરો હોય ને એને પેલા તોડવા માટે આપે છે કે આ તું આ લાકડીનો ભારો છે ને એને તોડી નાખ. હવે બોલો બહુ ટ્રાય કરે છે પણ તૂટતો નથી. પછી એવી જ રીતે એ લાકડીનો ભારો બીજા ભાઈને આપે છે. એ પણ પોતાનું એડી ચોટીનું બહુ જોર લગાવે છે, ખૂબ ટ્રાય કરે છે પણ એનાથી પણ નથી તૂટતો. પછી ત્રીજા નંબરનો ભાઈ આવે છે, એ તો એકદમ પહેલવાન હોય છે બોડીમાં પણ એનાથી પણ એ ભારો તૂટતો નથી. બરાબર છે, લાકડીનો મોટો ભારો હતો. ત્યાર પછી ચોથા ભાઈનો ભારો આવે છે તો એ પણ ટ્રાય કરે છે તોડવાની પણ એનાથી પણ ના તૂટ્યો. હવે ખેડૂત શું કરે છે, પોતે એ લાકડીનો ભારો એને છોડી નાખે છે અને એમાંથી એક એક લાકડી ચારે ભાઈઓને આપે છે. તો જોત જોતામાં ચારે ભાઈઓ એક એક કરતી બધી લાકડીઓ તોડી નાખી. ઓકે, એક એક કરતા બધી લાકડીઓ તોડી નાખી. ત્યારે ખેડૂત તેને સમજાવે છે કે જોયું તમે, જ્યારે લાકડીનો ભારો સાથે હતો ત્યારે તમારામાંથી કોઈ તેને તોડી ના શક્યું અને જેવો તે અલગ પડ્યો એવું જ એને બધાએ તોડી નાખ્યું. તો આ રીતે હું તમને એ સમજાવવા માંગુ છું કે તમે ચારે ભાઈઓ જો સાથે મળીને રહેશો તો તમને કોઈ નહીં તોડી શકે અને કોઈ ક્યાંય નહીં હરાવી શકે. પણ જો તમે બીજાને આ રીતે કરશો, હેરાન કરશો કે તમે એકબીજા ઝઘડા કરશો તો અલગ અલગ રહેશો તો શું થશે, તમને બધા તોડી જશે. તો આ ઉપરથી આપણને શું શીખવા મળે છે બચ્ચા, કે એકતામાં કેટલી તાકાત રહેલી છે. જ્યારે ભેગા મળીએ ત્યારે આપણી અંદર ખૂબ જ તાકાત રહેલી છે. હવે જો આ એક વાત રહી કરી તમને બધાને મેં કે એકતાની, હવે માની લ્યો કે યુનિટી તૂટે ત્યારે શું થાય એ જાણવું છે બધાને. એની એક સરસ મજાની સ્ટોરી કહું. યુનિટી તૂટે ત્યારે શું થાય, આપણે જ્યારે અલગ અલગ થઈ જઈએ છીએ ત્યારે શું બને આપણી સાથે, ધ્યાનથી સાંભળજો બધા. જો એક છે ને જંગલ, એ જંગલમાં એક કાળો વાંદરો રહેતો હતો. પછી એક સરસ મજાનું જામફળનું ઝાડ હતું, યાદ રાખજો સરસ મજાનું જામફળનું ઝાડ હતું, અને એક કુકડો હતો. આ ત્રણેય બેસ્ટ ફ્રેન્ડ હતા, પણ ત્રણેય બેસ્ટ ફ્રેન્ડ હતા પણ ત્રણેય છે ને ત્રણેય એ બહુ જ તોફાની હતા અને બીજાને હેરાન કરવા વાળા હતા. જોજો બધા પછી એની સાથે શું થશે. હવે ગામના લોકો કોઈ પણ આવે ને એને લોકોને જામફળ ખાવા હોય ને તો કોઈ એને એમાંથી જામફળ ના તોડવા દે. જામફળ તોડવા માટે બધા અવનવી યુક્તિ કરે કે જો એ લોકો જામફળ તોડવા આવે ને તો જેવું ઝાડ ઉપર ચડે જામફળ તોડા જાય ને એવા એ ઉપર જે વાંદરો રહેલો હતો ને, કાળો વાંદરો બહુ જ નોટી હતો, વાંદરો ઉપરથી થ્રો કરે એટલે કોકને માથામાં વાગી જાય, કોકને કાનમાં વાગી જાય, કઈ નક્કી જ ના રહે. અને એમાં એમ કરતા કરતા પેલો જે કુકડો છે ને એ આવી અને બધાને મારી જાય. ગમે ત્યારે આવી રીતના આવીને કાનમાં મારી દે, આંખમાં મારી દે, એવી રીતે બધાને હેરાન કરતા. એટલે એ ઝાડમાં જેટલા જામફળ હતા એ જામફળ કોઈને અડવા ના દેતા. હવે આ ત્રણેય મળેલા હતા, ઝાડ, કુકડો અને કાળો વાંદરો, આ ત્રણેય મળેલા હતા અને કોઈને એટલે કોઈને પોતાની પાસે ન આવવા દે, આવે તો પણ કોઈને કોઈ રીતે હેરાન કરે અને ભગાડી દેતા હતા. ત્યાર પછી એક દિવસ કેવું થયું ખબર છે, એક દિવસ એ બધા એનો એક સ્કૂલમાંથી છોકરાઓ હતા, એ છોકરાઓ છે ને એવી રીતે જામફળનું ઝાડ હોય ને ત્યાં નીચે જાય છે જામફળનું ઝાડ તોડવા માટે. પણ ત્યારે એકબીજાને જોઈ અને વિચારે છે કે જો આ પેલો કુકડો છે ને એટલો મોટી હોય ને કે જામફળ છે ને મોઢામાં રાખી અને એકદમ ત્યાં આવી રીતે પડેલો હોય ને એટલે એમ થાય કે જો આ બીમાર પડી ગયો છે, આ જામફળના ઝાડથી જ બીમાર પડ્યો છે, આ જામફળ ખાઈને જ બીમાર પડ્યો છે. તો થોડા લોકો તો એમ જ ભાગી જવા લાગ્યા. પછી ધીમે ધીમે એના જે ગ્રુપ હતું એમાં એક નવા વ્યક્તિની એન્ટ્રી થાય છે જે આ બધાનું ખરાબ ઈચ્છતો હતો. હવે એને કેવું કરે છે ખબર છે, બધાને તોડવા માટે કેવો પ્લાન કરે, બધાને એકબીજાની અંદર એના કહીએ ને કે એકબીજાને ખરાબ બોલે, આવો છે આ તેવો છે. પછી છે ને શું થયું ખબર છે, એ સામે સામે એક ખિસકોલી ઝાડની સામે એક રહેતી હતી, એ બધું જોતી હતી કે જો આ લોકોની ફ્રેન્ડશીપ તોડવાની આ કોશિશ કરી રહ્યો છે. પણ એ તો કાંઈ નથી બોલતી કારણ કે આ ત્રણેય બીજાને હેરાન જ કરતા હતા. હવે એકવાર કેવું થયું, જો કુકડાનો શિકાર કરવા માટે શિકારી આવે ને કુકડાનો શિકાર કરવા માટે તો એ શું કરે ખબર છે, આ લોકો
ઝાડ ઉપરથી વાંદરો ઉપરથી જામફળ પાડે એટલે શિકારી ભાગી જતો હતો. એવી રીતે કોઈ ઝાડને પણ કાંઈ નુકસાન નહોતા કરવા દેતા. પછી ત્રણેયની ફ્રેન્ડશીપ તૂટી ગઈ. તૂટી જાય ને તો પછી એક વાર છે ને બહુ જ વરસાદ આવે, એકદમ વરસાદ આવે. તો વરસાદ આવે ને ત્યારે લોકોના મનમાં કેવા વિચાર આવે ખબર છે? એકબીજાનો ખરાબ ખરાબ વિચારવા માંડે. ઝાડને એવું થાય કે જો તો હું કેટલો પલળું છું તો આ બંને કેવા મારી ઉપર ચડીને બેઠા છે, વાંદરો અને કુકડો. પછી કુકડાને એવું થાય કે કુકડો તો છે ને પોતાની પાંખ આમ પટપટાવતો હોય તો એના પાંખ પટપટાવે તો વરસાદના છાંટા ઉડે. એટલે ઝાડને પાછું એવું થાય કે જો હું આટલો પલળું છું તો પણ મને છાંટા ઉડાડે છે, મને હેરાન કરે છે. અને એવી રીતે વાંદરો પણ પોતે ઉપરથી કુદા કૂદ કરતો હતો જે ઝાડને નહોતું ગમતું. પછી જ્યારે બધા ત્રણેયની ફ્રેન્ડશીપ તૂટી જાય છે, ત્રણેયની ફ્રેન્ડશીપ તૂટી જાય પછી શિકારી બીજે દિવસે આવે છે તો એ પેલા કુકડાને ફસાવવા માટે ઝાડ નાખે ને તો શું કરે ખબર છે? પેલા બે માંથી એક ઝાડ પણ હેલ્પ નથી કરતો અને વાંદરો પણ હેલ્પ નથી કરતો. પછી એક ખોચડો હોય એની અંદર પેલાને પકડી અને આમ કરી અને જવા માંડે છે શિકારી. એટલે મુર્ગો તો ગયો, કુકડો તો ગયો, પછી તો કુકડો મરી પણ જાય છે કારણ કે શિકારીનું કામ શું છે? મારવાનું. પછી ધીમે ધીમે હવે વારો આવે છે વાંદરાનો. વાંદરાનો વારો ક્યારે આવશે ખબર છે? જ્યારે એ બધાને હેરાન કરતો હતો ને તો એને જંગલનું એક પ્રાણી હોય ને એ ત્યાંથી એને શિકાર કરવા આવે છે. ઝાડ એની મદદ નથી કરતું, ઝાડ એને એલર્ટ નથી કરતું. પછી શું થાય ખબર છે? એ કાળો વાંદરો શિકારીના સોરી પેલો પ્રાણી હતો ને એના હાથમાં આવી જશે અને એમને પણ મારી નાખે છે. એકબીજાની મદદ ન કરે ને ત્યારે હવે બચ્યું ઝાડ. તો ઝાડ બીજે વળી પાછો એક નવો દિવસ ઉગે છે અને ઝાડ જંગલ આજુબાજુ જે ગામના લોકો હતા ને એ પાસે આવે છે અને જોવે છે કે વાહ કેટલું સરસ જામફળ છે, હાલો તોડીએ. તો જેવા એ લોકો જામફળ તોડવા જાય છે તો એ ઝાડને બચાવવા વાળું કોઈ નહોતું. જામફળ બધા એક પછી આખા જામફળનું ઝાડ ખાલી કરી નાખ્યું કારણ કે હવે ત્યાં કોણ નહોતું હેરાન કરવા માટે? કુકડો પણ નહોતો રહ્યો, વાંદરો પણ નહોતો રહ્યો, ઝાડ એકલું હતું. એટલે બધા જામફળ લઈ લીધા અને ગામમાંથી કોઈ એક વ્યક્તિ બોલ્યું, ચાલો ને આ વર્ષો જૂનું ઝાડ છે, આનું કંઈ કામ નથી, એને કાપી નાખો. તો ઝાડને કાપી નાખ્યું, તોડી નાખ્યું ઝાડને. અને પછી આ રીતે ત્રણેયની ફ્રેન્ડશીપ તો તૂટી ગઈ, સાથે સાથે નુકસાન શું થયું? જો એ ત્રણેય એક રહ્યા હોત અને સારા વિચારથી રહ્યા હોત તો એનું કોઈ જ ખરાબ ન કરી શકત. તો આ ઉપરથી આપણને શું શીખવા મળે છે બચ્ચા? કે હંમેશા આપણે આપણી અંદર સારા વિચારો રાખવા જોઈએ અને બધાની હેલ્પ કરવી જોઈએ અને આપણે ફ્રેન્ડશીપમાં હંમેશા એક રહેવું જોઈએ. સેમ આવી વસ્તુ આપણે ફેમિલીમાં પણ બને છે. યાદ રાખજો બચ્ચા, ક્યારે આપણા ફેમિલીમાં કોઈ પણ પ્રકારની સિચ્યુએશન આવતી હોય ત્યારે આપણે એક બની અને એનો સામનો કરીએ ને તો દરેક મુશ્કેલીમાંથી આપણે રસ્તો મળી જાય છે. એ રસ્તો કોણ આપે છે? ગોડ આપે છે. કારણ કે આપણે આપણા પરિવાર સાથે હળી મળીને કરતા હોઈએ છીએ એનું સોલ્યુશન. જો તમે અંદરોઅંદર એકબીજા સાથે ફાઇટ કરશો, તમારા ફ્રેન્ડ્સમાં, તમારા ભાઈ બહેનમાં કે પછી ફેમિલી મેમ્બર્સમાં કોઈ પણ સાથે, તો એનાથી આપણો પરિવાર તૂટતો હોય છે, આપણી ફ્રેન્ડશીપ તૂટતી હોય છે. તો થઈને એક તમા શક્તિ. તમને બધાને એક તમા શક્તિ શું છે સમજાઈ ગયું ને બચ્ચા? હવે કોઈ પણ સિચ્યુએશનમાં આપણા ફ્રેન્ડ્સથી કે આપણા ફેમિલી મેમ્બરથી કોઈ પણ પ્રકારનો ઝઘડો નહીં કરો ને. આજે મજા આવી ને બધાને એકતામાં શક્તિ વિશે જાણવાની? તો નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે આપણે બધા ફરી મળીશું વેલ્યુ એજ્યુકેશનમાં. ત્યાં સુધી તમે બધા જ તમારું ધ્યાન રાખજો, હેપી રહેજો એન્ડ હંમેશા હસતા રહેજો. બાય એવરીવન.